વાનરાના બાળકો ફૂલ ઘણા જન્મે, ફૂલડા ઝંખે છે જનની એક જ લગને. વાનરાના બાળકો ફૂલ ઘણા જન્મે, ફૂલડા ઝંખે છે જનની એક જ લગને. બાળકો છે તમને વાસલ મૂર્તિ, તમે એક જ માં અમને. બાળકને માનું મિલન હૈયાનું હેત વહન, છલકંતા દુગ્ધ શુકલે ચેતનની મહેકી મોસમ. બાળકને માનું મિલન હૈયાનું હેત વહન, છલકંતા દુગ્ધ શુકલે ચેતનની મહેકી મોસમ. લખરે ચોરાશીની ટળી ગઈ સ્પંદના, ચિરંતન ચેતના સહજાત્મ સ્ફૂરણા. Oh.
દિવસે દાદા દાદા પાસે શું તમે માગો, શું વિધિ કરો? દાદા હતા ત્યારે, દર જ્યારે બર્થડે આવે ત્યારે દાદાને કહેવાનું કે દાદા આજે બર્થડે છે. પહેલા સવારે ઊઠીને સૌથી પહેલા પાંચ વાગે ચાર વાગે સવારના કઈ ઉઠીએ એટલે કહી દઉં. આગલી દિવસે નહીં, બાર વાગે પછી રાતના એવું કશું ના, રાતના ના હેરાન કરાય તમારે, તમે બધા હેરાન કરો દાદા એને કરાય. અર્ધ આખી રાત આજે તો ટેલિફોન જ ચાલ્યા છે બધાના, ફોરેનના બધા રાત્રે જ આવે ને, એને વાંધો નહીં, અમને તો આનંદ છે. પણ દાદાની તો ક્યાં મને કેટલી હાઈ સ્ટેજ, આપણે એમને તો હેરાન કોઈ ના જ કરાય. આગલે દિવસે ને ઘણી વાર આગલે દિવસે કહું દાદા કાલે બર્થડે છે, પણ શક્તિઓ માગવાની પછી વિધિ, પછી જે ફુરસદનો ટાઈમ હોય એ કરે. જનરલી આજે બીજી તારીખ 2 ડિસેમ્બર 68માં જ્યારે દાદા પાસે જ્ઞાન લીધું ત્યારે આગલે દિવસે નક્કી કર્યું હતું, બરોડામાં હતા. 29 ડિસેમ્બર પર નવેમ્બર આવે, નવેમ્બરમાં અમે બધા દાદાની સાથે પાસે પહેલી વાર ઔરંગાબાદ બધા ગયા, મહાત્માઓ ફર્સ્ટ ટાઈમ ઔરંગાબાદની શિબિરમાં ગયા હતા. એ ફાધર હતા, એ ફાધર હતા એટલે એમને બહુ આમંત્રણ ભાવભીનું આપ્યું હતું દાદાને, એટલે બધા મહાત્માઓ લઈને આવો, મને સેવાનો લાભ આપો એ હિસાબે ગયા હતા. અને પછી 10 દિવસ રહીને 29 બધા બરોડા પાછા આવ્યા, તો નીરુબેન પણ બરોડા પાછા આવ્યા. બરોડા દાદાની સાથે સત્સંગમાં રહેવાની ઈચ્છા હતી એટલે ત્યાં એક ફ્લેટ તો ઓલરેડી ફાધરે બ્રધરે રાખ્યો હતો જ, ત્યાં રહ્યા હતા. દરરોજ સત્સંગમાં જાય તો આગલે દિવસે દાદાએ કહ્યું 1 ડિસેમ્બરે, 1 ડિસેમ્બરે જ ફોન આવ્યો હતો ફાધર અને ટેલિગ્રામ આવ્યો હતો, પાસ્ટ ઇન MBBS કોંગ્રેચ્યુલેશન્સ. પછી બીજો એક ફોન આવ્યો હતો કે એરાઇવિંગ ઓન 2nd, ફાધરનો જ ફોન ટેલિગ્રામ આવ્યો હતો. એ પછી દાદાને કહ્યું હતું કે દાદા 5 સેકન્ડે મારી બર્થડે છે, તો કે એમ, તો કે આપણે તમારી બર્થડેમાં શું કરશું, કે છે કંઈ નહીં, અમે તમારે ઘેર આવીને સત્સંગ કરશું ને આશીર્વાદ આપશું. એટલે ફર્સ્ટ ટાઈમ દાદા મામાની પોળની ખોલીની બહાર જઈને સત્સંગ આપવા માટે રેડી થયા હતા, એટલે ઘરમાં જ બહાર ના જતા હતા સત્સંગ આપવા, આશીર્વાદ આપવા તમારે ત્યાં આવશું એમ કે 2 ડિસેમ્બરના દિવસે. એ આગલે દિવસે ત્યારે કહ્યું હતું દાદાને કાલે બર્થડે છે એમ. એટલે પછી બરાબર તે દિવસે સવારના 2 ડિસેમ્બરના સવારના 5 વાગે જ મોટા ભાઈનો ફો ટેલિગ્રામ આવ્યો કે ફાધર એક્સપાયર થઈ ગયા એમ, કે 2 ડિસેમ્બર આજે જ આજ સેમ ડે છે નીરુબેનો બર્થડે અને બાલુભાઈ ફાધરનો એનિવર્સરી સેમ ડે. એટલે પછી દાદાએ નક્કી કર્યું કે દર વર્ષે આપણે આ દિવસે ત્યાં ઔરંગાબાદમાં જ જવા રહેવાનું. એટલે પછી એ પ્રમાણે હોય એટલે 2 ડિસેમ્બર લાસ્ટ ડે હોય, બધા 10 દિવસ રહીને પછી છૂટા પડે. એટલે ત્યારથી પછી દર 2 ડિસેમ્બરે બંને સાથે જ થાય, એનિવર્સરી એ થાય અને બર્થડે થાય, બધાના આશીર્વાદ મળે, દાદાને વિધિ થાય સવારના પોરમાં, પછી દાદા આ વિધિ કરે, પછી મહાત્માઓને બધાને આશીર્વાદ મળે. બધા બધા ભાઈઓ ભાભીઓ પણ બધા સાથે જ હોય, ઔરંગાબાદ દાદા જ હોય એટલે પછી એવું ગોઠવી ગયેલું. 14 વર્ષ સુધી આ તો ચાલ્યું હતું.
છેલ્લો આશીર્વાદ છેલ્લી સેકન્ડ ડિસેમ્બર 87માં દાદાની સાથે બર્થડે હતી. દાદા 2 જાન્યુઆરી બેવી લઈ થયો 88ને, બરાબર 1 મહિના પહેલાં 2 ડિસેમ્બરે નિર્ભયનો બર્થડે આવતો હતો. એટલે ત્યારે સવારના ઉઠીને દાદાને બહુ હેરાન, તકલીફ બહુ માંદ, બહુ જ દાદા વીક હતા ને, બહુ તબિયત સારી નથી, એટલે કે બહુ લાંબુ લાંબી વાતો કરવી ને દાદાને કાનને સંભળાય ઓછું એ બધું થાય. એટલે નીરુબેને એક લેટર લખીને તૈયાર રાખ્યો હતો, હૃદયસ્થ દાદા એવું સંબોધન, હૃદયસ્થ દાદા. એટલે કે આ જીનુનો જન્મદિવસ આવે છે, હવે આ જગતની કોઈ પણ વિનાશી ચીજમાં મોહ રહ્યો નથી, ઈચ્છા નથી રહી, આ મન વચન કાયા દાદાની સેવામાં જગત કલ્યાણમાં જ વપરાય, દાદાની સાથે અભેદતા જે છે એ અભેદતા ને એકતા આવીને આવી જ રહે છે એક સુધી. મન વચન કાયાથી બ્રહ્મચર્ય પાળી જગત કલ્યાણ આ બધું બધું માગ્યું હતું, એમાં આખો લેટર લખ્યો હતો. લખીને સવારના દાદાને આપ્યો સૌથી પહેલો 6:15. પછી દાદાએ વાંચ્યો, દાદાએ પછી કહે છે કે હમણાં તમારી પાસે રાખ, અને એના દાદાએ ઓશિકા નીચે મૂકી દીધો પલંગના. પછી કહે કે મને તમે પછીથી મોડેથી યાદ કરાવજો, કે છે તમારી વિધિ કરી આપીશું. પેલું દાદાની તબિયત એવી ને આ બધું કે બધા ભીડામાં દિવસમાં લગભગ નહીં તો 10-15 વાર યાદ આવ્યું કે દાદાને પત્ર આપીએ અને વિધિ આશીર્વાદ લઈ લઈએ, માગ્યું છે બધું, પણ કંઈ સંજોગ જ ના લાગ્યો, સંજોગ જ ના બાચ્યો. અંદરથી આખો દિવસ રહ્યા કરે કે આ વિધિ રહી જાય છે, દાદાએ કહ્યું છે, પણ એમ થાય કે દાદાને અત્યારે તબિયત નથી સારી, આરામમાં છે, આમ છે તેમ છે, કોઈ મહાત્મા આવ્યા હોય ગયા હોય, એમાં એમાં જ આખો દિવસ પસાર થઈ ગયો. રાત સુવાનો ટાઈમ થઈ ગયો, 11:30 વાગ્યા દાદાને મચ્છરદાની પાડીને સુડાયા પલંગમાં, સુડાવું છું ને બધું, કે હવે આ છેલ્લું યાદ આવ્યું કે હવે આપણે દાદાને આજનો દિવસ ગયો આપણો બર્થડેનો, દાદાના આશીર્વાદ લેવાનો. પછી દાદા તો સુધા પાછા બેઠા હતા ને કહ્યું, નીરુબેન પેલું કાગળ તમારો લાવો ને, વિધિ કરવાની રહી ગઈ છે, કે છે પછી નીરુબેને પેલો કાગળ આપ્યો અને કે છે હવે તમે વિધિ કરો, કે છે. એટલે દાદાએ લાઇટ કરાવી પાછી ને કાગળ પોતે વાંચતા ગયા, નીરુબેનને વિધિ કરાવી અંગૂઠે, ખાસી 10-10 મિનિટ સુધી વિધિ કરી એમણે. પછી જય સચ્ચિદાનંદ કરીને પછી કહે છે, લ્યો આ કાગળ, કે છે તમે જે જે બધું માગ્યું છે ને મેં બધું તમને આપી દીધું છે, કે છે. બસ આ છેલ્લી બર્થડે આવી રીતના દાદાના આશીર્વાદ લઈને તે દિવસે આવું થયું. એટલે ત્યારે કેટલું બધું અહો અહો થઈ જાય કે દાદા કેટલો બધો ખ્યાલ રાખે છે, આટલા બધા ભીડામાં આટલી બધી નાદુરસ્ત તબિયત હતી એમની, છેલ્લે છેલ્લે બહુ જ દાદા એવી હતા, બોલાય પણ બોલવાનું પણ બહુ તકલીફ હતી. એવા સમયમાં પણ આ છેલ્લે આ યાદ રાખી રાત્રે 12 વાગે દિવસ પૂરો થાય પહેલાં એમણે કાર્ય કર્યું. દર બર્થડે દાદા આશીર્વાદ ખૂબ આપતા. અસ્તિત્વ છે શું, એક દેહ ને આત્મા બે દેહ.
દેખાય છે, શોધું છું હું પરેનું અસ્તિત્વ છે શું, એક દેહ ને આત્મા બે દેખાય છે, જોયા પડછાયા માએ હતા હારો હાર, દાદાની પાછળ પાછળ બસ દેખાય છે, જોયા પડછાયા માએ હતા હારો હાર, દાદાની પાછળ પાછળ બસ દેખાય છે, લાજવાબ હતી જવાબ હતી એ કુમારી એની, પૌરુષત્વ બારોબાર છલકાય છે, શોધું છું જ્ઞાની પુરુષને ઓળખવા એ કંઈ નાની સુની વાત નથી. ભગવાન રામ કૃષ્ણ કે મહાવીર પ્રગટ થઈ જાય અને કોઈ એમને જાણી જાય તો એ જાણનાર કોઈ અસામાન્ય વ્યક્તિ હોય. એ વસ્તુ તમારી સાચી, પણ આ કોઈ પૂર્વભવનું હશે, આ ભવનું તો એવું મારું કશું હતું જ નહીં. પણ આપે 20-25 વર્ષ સુધી આ જ્ઞાની પુરુષના ચરણ પકડી રાખ્યા, એક ક્ષણ પણ આપ એનાથી અલગ ન થયા, તો આપ એવું તો શું જોઈ ગયા હતા? હજારો માણસો એમના સંપર્કમાં તો આવ્યા હતા. ખબર નહીં મને દાદાની વાણી, અહો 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 વાક્ય વાક્ય અહો અહો લાગતો હતો ને, અંદર આનંદ આનંદ થતો હતો. અને એમને સાંભળ્યું, એમના વિશે સાંભળ્યું ત્યારથી જ આકર્ષણ થયેલું કે આ પુરુષ કેવા હશે, મારે મળવું છે. મારી ઉંમર તો બહુ નાની હતી, દાદા તો 60 વર્ષની ઉપર રહેશે ને, મારી 22-23 વર્ષની ઉંમર હતી. ઘણા પૂછતા હોય છે કે બેન તમને, તમે આટલા બધા ડાક્ટર થયેલા, આટલું બધું ભણેલા, આટલી બધી ડિગ્રીઓ મળેલી, તમારે આટલા બધા, આટલી હાઈ શ્રીમંત ફેમિલીમાંથી આવેલા, આટલી બધો વૈભવ હતો, તમને આ બધું મૂકીને તમને દાદાની પાછળ પડવાનું કેમ મન થયું? તમને આવો વૈરાગ કેમ ન આવી ગયો કે છે આ બધું છોડીને જતું રહેવાનું, આટલું બધું છું મૂકવાનું? મને એવું કશું લાગ્યું, કોઈ દિવસ લાગ્યું જ નથી કે આ બધું હતું, આ કિંમતી વસ્તુ. મને દાદા જેટલા કિંમતીમાં કિંમતી લાગ્યા કે આ આલી તો કશી વેલ્યુ જ નથી લાગી. ઓહો હો હો લાગ્યું કે આવા પુરુષની સાથે મને રહેવા મળે છે, એમને સેવા મળે છે, મારું ધનભાગ છે. આની જેટલી કિંમત હતી, બૈરાગ બૈરાગની તો મને કંઈ ખબર નહોતી પડતી, પણ એમની સાથે રહીને એટલે એમની સેવામાં રહીને એટલું ઓટોમેટિક પેલું બધું કશું આવે જ નહીં ને, સ્કોપ જ ના મળે. એટલે લોકોને લાગે કે આમને બહુ વૈરાગ હશે, પણ મને એવું કોઈ વૈરાગ બૈરાગ જેવું મને કંઈ લાગ્યું નથી. મને તો આમાં જ ધૂન જ હતી, આવા જ્ઞાની મળ્યા, અહો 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 એમાં એમની સેવા કરું, શું ના કરું, એ ધૂન. એટલે પેલું ઓટોમેટિક બધું ખરતું ગયું, ખસતું ગયું. અહો અહો આશ્ચર્યકારી આક્રમ વિજ્ઞાની, અહો અહો આશ્ચર્યકારી આક્રમ વિજ્ઞાની, દાદા મળ્યા તેની સફળ, દાદા મળ્યા તેની સફળ, અનંત જિંદગાની. એમના દેહ માટે ખૂબ જ રાગ હતો, એમ થાય કે આ દેહ જેટલો ટકે, જેટલું લાંબુ જીવે એટલું જગતને ફાયદો થશે. મને મળ્યું છે, બધાને મળો એ તો થયું જ, બધાને થાય છે એવું મને એ થયેલું. અને એમ બીજું એક થયેલું કે આ મારું જે મેડિકલનું જે નોલેજ છે એ મારે કંઈ લોકો માટે કે બધા માટે નથી કરવું, એ ખાલી એક જ્ઞાની માટે જ. આ જો મારું, મારી સેવા કે જે કંઈ જ્ઞાન એમના માટે મારું જો વપરાશે તો એ એક લાખો લોકોને, કરોડો લોકોને આ જ્ઞાન પહોંચાડવા માટે જો થોડુંક સારી રીતે ને વધારે લાંબુ જીવી શકે, મારી સેવાનું મને સદભાગ્ય એટલું પણ જો મળે તો મારું જીવન સાર્થક છે. કારણ કે આ પૈસાની તો મારે પડેલી જ નહોતી, ખૂબ હતો વારસામાં આવેલા હતા,
અને એનો વિચાર એ નહોતો કે શું થશે, એવું કંઈ ક્યારેય વિચાર નહોતો કે મારું ભવિષ્યમાં શું થશે કે શું નહીં. એક જ હતું કે મને એમની સેવા કરવા મળી જોઈએ, બાકી બધું પહોંચી વળાશે, એની સાથે રહેવા મળે એના સાનિધ્યમાં. પછી એના માટે જે હોય તે બધું જ મંજૂર હતું. દાદા સાથે ની વાતો કરો ને બધા, તમે કારણ કે અમને તો બહુ લાભ નથી મળ્યો દાદા સાથે, પણ તમે તો કાયમ દાદા સાથે જ હતા. આજ બધું કહી દો, એક એક વસ્તુ, કોઈ વસ્તુ જાણવાની બાકી ના રહે અમારે થોડુંક. તમારું તો એવું છે કે ટૂંકમાં બધું, આખી બુક નો સારાંશ આવી જાય એવું છે તમારું. દાદા વિશે તમે બુક લખવાના છે ને? કેતા શું ખબર છે, અમારી જે પ્રકૃતિ ખરી ને, પ્રકૃતિ અમારી બહુ કડક કે છે. અમે બધું સ્ટ્રોંગ જોઈએ, મરચું એટલું જોઈએ, ખાટું એટલું જોઈએ, ગોળ્યું એટલું જોઈએ. તમે ચામાં કેટલી કપ, કેટલા કેટલી ચમચી છો પીવ? ખાંડ એક ચમચી, એક ચમચી ખાંડ. અમે તો પેલો આપણો અમેરિકાનો હોય ને કોર્નિંગનો કપ, એ કાળાનો પીવડાવીએ. પછી આ મોડી ઓલરેડી એમને 3-4 ચમચી તો જોઈએ જ, ભરેલો કપ હોય તો 3-4 ચમચી જોઈએ, તારે કંઈક અમને ગળ્યું લાગે. પછી એક ઘૂંટડો પીવે, પાછો મૂકે, બે ઘૂંટડા પી મૂકે, પછી પાછી એક ચમચી નાખે, પછી હલાવે, પાછું પીવે, કરે છોટલે આટલું રહે તો કેટલું ગળ્યું થઈ ગયું, સિરપ જ પી જોઈ લો. પછી થોડુંક દરરોજ, હા છેલ્લે છેલ્લે એમને તો આ નિયમ, થોડું આટલું બચ્યું હોય ને 2-3 ઘૂંટડા, પછી કે હવે તમે નિરૂબેન તમે પી જાઓ. માય ગોડ, મને તો આટલી ખાંડ મળવા જાય ત્યારે તાર બહુ રિપેલ થતું, જરાય શુગર ચાલે નહીં, એ કણોય ના ચાલે, આ ખડી સાકરનો કણોય ના ચાલે. પછી કે પી જાય, એટલે મને થયું કે આ મારી આ જે છે તે બધી તોડાવા દાદા પીવડાવે છે. પછી સમજી જાય, હું જો જોયા કરું કે એમનું પીવે, એટલે એમ કરું ને પેલી કેટલીમાં દૂધ છે ને એ બધું અમે નાખી દો, પછી તમે પી જાઓ. તમે દૂધ હોય ને એમનું, દૂધ હોય, બધું મોડું હોય, બધું જાત બધું મૂક્યું હોય, એટલે દૂધ નાખ્યું આખું કપ એનાથી ભરી દઉં પાછું, કારણ કે મોડું જેટલું નાખું વધારે એટલું ડાયલ્યુટ થાય ને શુગર. પછી પી જાઉં તો એટલું ગળ્યું હોય ના પૂછો વાત, છેલ્લે છેલ્લે તો બહુ ગળ્યું હતું પીતા હતા. પહેલાં આટલું નહોતું, 3-4 ચમચી તો જોઈએ છે મેં, 3 ચમચી તો મિનિમમ, નાનો કપ તો 3. શીરો બીરો દરરોજ એક મીઠાઈ તો ખાવામાં જોઈએ જ, નામ તો કશું નહીં પણ ખોય ખાય તો ટેસ્ટી ખાય, બોલે ને માગે નહીં કોઈ દિવસ. ભોજન પીરસ્યા પ્રેમે થી આપતે સ્વીકારો, દાદાજી જમવા પધારો. પોણા કલાક સુધી દાદાના નાહવાની પ્રક્રિયા ચાલતી હતી,
કોઈ માથું પછી નાયા પછી માથું ઓઇલ નાખે આખા શરીરે બધા ઘસે, પણ દાદા તો આંખો બંધ રાખીને બેસી જ રહેતા હોય. એક દાડો દાદા બોલેલા કે નીરુબેન નવડાવે ને રોજ દાદા, તો કે જુઓ ને અમારે અકર્તા પણ કેવું આવ્યું છે કે આ કશું નાહવાનું અમારે અમારે જ કરવું ના પડે, એટલે તીગડી અમે અમારી ઉપયોગમાં રહીએ એમ કે, અને તમે નવડાવતા અમે અમારા ઉપયોગમાં હોય વિધિઓમાં ગમે તે હોય, પણ અમે અમારામાં રહીએ કે તમારે તો આ નાવડાવ નહીં ફાઈલ ગઈ ગયા છે. પણ છેલ્લે નીરુમાં માથું તો અરીસો લઈને પોતાની જાતે જ ઓળ્યો, એ પાથી કોઈ પાડતા નથી આવડતી. એવું સરસ પોતાનો અરીસો એમના જેવા પટ્યા બીજા કોઈ ના ફાવે છે. એ પછી છેલ્લે છેલ્લે દાદાની એ માથું ઓળવાની પણ એવી તાકાત નથી રહી, ત્યાં નીરુબેન એકલા બધા બહુ ટ્રાય કરે પણ નથી પાતી કોઈથી પડતી, નીરુબેન એકલા પાડી આવે એક્ઝેક્ટ પડે પાછી. દાદા નથી કહેતા પણ આપણને સામાના વિચારોના પડઘા આવે એટલે ઝીલવા ઓલવેઝ એ તૈયાર જ હોય. શું એમના વિચારો એ જે એમને વિચાર ચાલતા હોય, પણ નીરુબેન એ વિચારો ઝીલવા માટે તત્પર જ રહે, એટલે નવરાજ અંદરથી રેડી જ હોય એમ, બીજે ક્યાંય ખોવાયેલા ના હોય, એટલે એના રિસીવ થાય શું વિચારવાના. નાની નાની બાબત રાખી કે ભાઈ એમના જે શું ખાવું છે તે પડવું પડે, કે ભાઈ આજે એમને અત્યારે એમને શું પાણી પીવું હોય, એમને તરસ લાગી હોય તો એમને વિચારા કે મારે પાણી પીવું છે, તે પહેલાં નિર્ભય પાણી એમને ધરી દે, એમને એમને ઉધરસ ખાવી ઉધરસ ખાઈ તો પહેલાં પેલું થૂકદાની ધરી દે, પછી યુરિન પાસ કરવું હોય એમને તો એ પહેલાં હાજર જ હોય બધું રિપોર્ટ. અડધી રાત્રે દાદા ને અડધી રાત્રે ભર ઊંઘમાં નીરુબેને હોય તોય પકડી જાય વાઇબ્રેશન ને રિપોર્ટ ધરી દે અમને મચ્છરદાનીમાં, એટલે આખું આવી રીતનું સેટિંગ થયેલું. આ તો દાદા શું લે પછી બીજું આ બધી જ્ઞાન તો એમની જે વાત વાણી હતી એ તો કે વિચારીને બોલતા જ નતા, તો ડાયરેક્ટ જ્ઞાનથી જ નીકળતી હતી એકળ. પણ ઘણી બધી વસ્તુને આવે કે દાદાના આવે આ વાત આવશે આ જવાબ આવશે આનો આ જવાબ આવશે, કોઈ પ્રશ્ન પૂછે તો આમ અડઘો આવે કે દાદાનો આ જવાબ હશે, સાવ નવું હોય તો એનો અંદર આવે કે આ જવાબ હોય છે, અમુક ના આવે એવું કશું નહીં, 100% આવે એવું કશું નથી. પણ આ રોજિંદા વ્યવહારમાં તો તરત પકડી જાય, કેચ થઈ જાય એ વિચારો, એમને જ્યારે વિચાર આવે ને તો તરત અહીં અંદર પડવું આવે, એવી રીતનું રહેતું હતું મને. એક વખતે આ મુંબઈ વડાલામાં જ 4 વાગે અમારે જ્ઞાનવિધિ હતી, અને બપોરે જમીને સુવા સુવો દાદા સૂતા બેડમાં ને હું નીચે સુવા ગઈને, એટલે પથારી નીચે કરીને ત્યારે તો ચટાઈ ઉપર દિવસમાં તો થોડી વાર 1.5 કલાક સુવાનું હોય, ત્યારે એને મેલેરિયાનું એકદમ હાઈ ટેમ્પરેચર આવ્યું, ખૂબ જ શિવરિંગ થાય ને એમાં 104 ઉપર જતો રહ્યો ને, તો એકદમ ટાળ બહુ જ એમ આખું શરીર ધ્રુજવા માંડ્યું, એટલે રહેવાય નહીં એટલું બધું. એટલે પછી દાદાને દાદા તો આમ શું આમ તો જાગતા હશે ખબર નહીં, પણ એમને જોયું ને ત્યાં તો ઓળ્યા ઓળ્યા કરે છે. પછી ઉભો થઈને આવ્યા મારી પાસે, પછી જોયું તો બહુ તાવ હતો, કહ્યું નીરુબેન તમને તો બહુ તાવ છે, અમે એકદમ એ થઈ ગયા, હવે શું થશે કે છે
જ્ઞાનવિધિ બંધ રાખી કે છે, એથી બે કલાક જ હતા વચ્ચે ને, આટલા બધા તાવ મને આમ શિવરિંગ એટલે જબરું હતું. ના ના દાદા, જ્ઞાનવિધિ થોડી બંધ રખાય, કહ્યું બધું થશે, કહીશ મને ત્યાં સુધી સારું થઈ જશે, કહ્યું તો અમે માથે હાથ મૂકી દો ને, કહ્યું તો બસ બધું ઉતરી જશે તાવ. તે પછી દાદા એ તો એમને એટલું એમ અંદર તો એને એટલી બધી આમ લાગણી ને તે કરે, એમને ભાવ ફેસના ભાવ ને બધું જોઈને કે આને આ શું થઈ ગયું એકદમ જ અચ્છા ના કરે, એટલે બધું એમને આમ થયું. પછી એમણે હા હા કે છે કહી આપો, પછી એટલે એમની સ્ટાઇલ પેલા ઊભા પગે બેસે ને એ રીતના બેઠેલા, પછી માથે હાથ મૂકીને અમે વિધિ કરી હશે. પછી તમે સુઈ જાઓ દાદા, આરામ કરો, મને તો સારું થઈ જશે, કહ્યું આપણે ચાર વાગે છે ને ત્યાં સુધી તો ઓલરાઈટ થઈ જ જશે, બધું થઈ જશે. સારું કરીને દાદા સુઈ ગયા, મને બધું તાવ બધું મટી ગયું. ચાર વાગે તો ફર્સ્ટ ક્લાસ ઘોડા જેવા થઈ ગયા, ક્લાસ જ્ઞાની દી પણ ફાઇન હાઈ ક્લાસ થઈ, કશું વાંધો ના આવ્યો. હું કશું મેડિસિન નથી લીધી, બોલ દવા નથી, મેલેરિયા કે દવા બવા કશું કશું લેવું ના પડ્યું. અનેક પ્રકારના ભવાથી જેની જાણે હું અનંત દર્શન વાળો છું. દાદાની અદાઓ જોઈ કે કેવી છે, એક એક થી ઇતરાગી અદાઓ. તમને દાદાની કઈ અદા યાદ આવ્યા કરે કે બધી જ યાદ આવે કરે? બધી જ આવે, એમાં વધારે આરતી ની આવે મને. આહા, દાદાની આરતી ઉતારતા ને ત્યાંની મને બહુ યાદ આવે. આહા, પૂર્ણ વિતરાગ હોય એમ. આખી આરતીમાં કરતા કે પેલું પછી છેલ્લું આપણે જે પેલું બોલીએ છીએ? ના ના, એવું કશું નહીં. જ્ઞાનાંજન આરતી, આરતીમાં ગમે તે આરતી વખતે દાદાની આરતી ઉતરતી હોય ને દાદા જે વિતરાગતામાં હોય ને, આહા, નોટ એક્શન્સ, નોટ એક્શન્સ, એમ વિતરાગતા, વિતરાગ મુદ્રા. શું કરે દાદા, કેવી રીતે આપણને લાગ ફીલ જ થાય કે આપણને એમ થાય કે આપણે દાદાની આરતી ઉતારીએ છીએ? એટલીસ્ટ મને તેવું થતું હતું. હું તો દાદાની જ આરતી ઉતાર, દાદા ભગવાન, જય દાદા ભગવાન, કી કરું તોય પણ દાદા દાદા જ દાદા ભગવાન, એવું અંદર હોય છતાંય એ એ લાગે જ કે એ દેહમાં હતા જ નહીં, એમ દેહમાં હોય જ નહીં, એમ કમ્પ્લીટ સેપરેટ લાગે આરતી વખતે. ઘણીવાર આપણે દાદાના પ્રસંગો કંઈ ઇન્ટિમેટ બન્યા હોય તો તમારે આંખ મીન્સ ભીની થઈ જાય કે તમે નેપકિન લ્યો, બધું પતી જાય પછી તમને અંદર શું થાય? તમે ગાઉને કેમ પેલું આ થાય? મને દાદાનો ઓહો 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 શું જાય, એવું દાદા શું હતા, શું મળ્યા હતા, ને વિરળ લાગે એવા દાદા મળ્યા હતા, આપણને શું આપ્યું હતું, કે પ્રેમ આપ્યું હતું, કે
તમારું સૌથી પહેલા ત્યારે જોયું હતું, છોડી ના કઈ પૈસા લેવા આવ્યું, ટિકિટ વાળું કઈક કીધું તમે વાત કરી ત્યારે તમે મેં જોયેલા ફર્સ્ટ ટાઈમ. તો એ શબ્દો આટગડિયા કાનમાં આવે એ એક્ઝેક્ટ કઈ વિડીયો સાથે ઓડિયો ચાલુ થાય એટલે જે પ્રેમથી બોલ્યા ને છોડી એટલે એટલો મારો ભાવ ઉભરાય એમ કે આપણે કેવો લાગે છોડી કહીએ એટલા જ પ્રેમથી પોતાની દીકરી કહેતા હોય ને કે લાગણીઓ સાધા માટેની હોય આમ એમ થઈ જાય કે કપાય જાય. નીરુબેનના ફાધર ઓલ ઓફ એ સડન એક્સપાયર થયેલા, એમનો ટેલિગ્રામ આવ્યો રીચિંગ ઓન સેકન્ડ, એટલે સેકન્ડ ડિસેમ્બર નીરુબેનનો બર્થડે આવતો હતો. બીજી બાજુ એમનો આ ટેલિગ્રામ આવ્યો તો પછી દાદાને મેં નીરુબેનને વંચાયો બરોડામાં, એ ઔરંગાબાદ હતા ત્યાંથી આવ્યો. હવે પછી ટાઈમ થયો ટ્રેનનો એટલે ઊભા થઈને ગયા એટલે પછી દાદા છે તો નીરુબેનને આમ બાથમાં લઈ અને કે છે જા આજથી તારો બાપ હું છું કે છે જરાય ગભરાઈશ નહીં. અને ઔરંગાબાદ બધા ભાઈઓને બધાને કહેજે કે તમારો બાપ મામાની પોળમાં બેઠો છે કે છે. હો એની તો ખુમારી શું રહી છે શું રહી, મારો બાપ 14 લોકનો નાથ. પછી 1987 20 વર્ષ પછી દાદા એક દાડો મને કહે છે આફ્ટર 20 યર્સ, હા જો દાદાનું કેટલું શાર્પ છે. મને એક દાડો કહે છે નીરુબેન તમે આમ કહે છે કે તમે જેમ ચાલો કરો તો આમ લાગે મહારાણીની જેમ એ બિંદાસ હોય, કેટલા તમે આમ મુક્ત હો છો ને આમ જાણે માત કેવા આમ, આનું શું કારણ ખબર છે તમને કહે છે. મેં કહ્યું ના દાદા મને ખબર નહીં શું કારણ, પણ મને નથી ખબર. દાદા મને કહે છે મેં તમને તે દાડે કહેલું ને તમારો બાપ હું બેઠો જ તેથી આ. ઓહો હું દાદા કેટલું એ રાખે છે બરાબર. 20 વર્ષ પછી મને કોઈ કહે એ તેની ખુમારી તમારી હજુ આ એની ચાલે જ કહે છે. એ વાત સાચી, મને તો બહુ રહેતું હતું મારો બાપ ઓલવેઝ મારો પેલો આપણે બધા બધું આપણે કરીએ ને જ્ઞાનાંજન વખતે બધા દેહ છતના જેની દશા પર તેકડી અમે બધા દાદાને પગે બધા ચોટી પડી ને જેટલે જેને જે મળ્યું હોય તો હું સાઈડ એટલે મારો વારો અહીંયા આવે માથે મૂકવાનો, ત્યારે મને એ જ ભાવ આવે ઓ દેહ છતાં જેની દશા દેહ વર્તે દે એ મારો બાપ છે, કેટલું ભાગશાળી છે. એવું એવરી ડે આ મુમેન્ટ તો મને આવીને હાજર થાય જ. દેહ છતાં જેની વર્તે દે એ જ્ઞાનીના ચરણમાં હો વંદન અગ્નિ, ત્યારે મને તો કહું આ જ્ઞાનીમાં કેવું મારું ભાગ છે એમ થતું. એટલે આ તો અજબ ગજબના જ્ઞાની હોય. Thank you.
દાદાનું ખાવાનું હોય તમને પૂછી પૂછીને સમજો ખાતા હોય ખાવું કે ના ખાવું પૂછે, પણ બનાવવામાં દાદાનો કોઈ દિવસ આમ ટકોર આવે કે આજે મારા માટે આ બનાવો એવું કોઈ દિવસ હતું? આમ કોઈ દિવસ કોક આટલા વર્ષોમાં એક બે બે વખત માંદા હોય ને કંઈક તે બહુ આપણે પૂછ કરીએ ત્યાં સુધી કે હું પૂછું કે દાદા શું ખાવું છે, તો કે શું ખાવાનું હોય કે છે, તમે કોઈ આઈટમ બનાવો, તો કે મને એક આઈટમ યાદ જ નથી, એમ કે તમે કહો મને યાદ કરાવો તો હું પછી લિસ્ટ આવો આ બનાવો આ બનાવો આ બનાવો આ બનાવો, પણ એ બોલે નહીં કે માગે નહીં કે આવી બનાવી આપો એમ, પણ તો થયું પૂડા બનાવવાની વાત આવી ત્યારે પેલા એને કહ્યું ડૉક્ટરને ચડી પર, એટલે ચડી એટલે તમે આખ આખા જના અને મગની આઈટમો વધારે ખાજો એમ કે છે, કે એટલે કે મગની દાળ છે મગની દાળના પૂડા છે કે આ છે કે ઢોકળા છે આ છે એ બધું વધારે ખાજો એમ, મગની દાળના પૂડા તો કે હા ઝવેરબા બનાવ્યો બનાવજો એમ કે, હવે ઝવેરબાને જોયા ના હોય એમના પૂડા ખાતા ક્યાંથી હોય, એના જેવા બનાવજો કે મારે તો પરસો પરસો થઈ જાય, પછી બી ધીમે રહીને પૂછ્યું કે દાદા કેવા કેવા બનાવતા હતા ઝવેરબા પૂડા, પછી દાદા આખી રેસીપી આપી, આ નાખજો આ નાખજો આ નાખજો આ નાખજો આ નાખજો, એમાં દાદા ઝવેરબા પાસે રેસીપી લીધી હશે? ના એ તો આમ જુએ એટલે ખબર પડી જાય, એ તો પછી મને ખબર પડી જાય, એકવાર ખાવું ચાખું ને કોઈ પણ વસ્તુ તો મને બધી ખબર પડી જાય, પછી એવું જ એક્ઝેક્ટ બનાવી આપું તો દાદા તો કેવું રહેતું હશે, ત્યારે તો બધું બહુ હતી, બધું ખુમારી બહુ હતી ને દાદાનો ભાવે વસ્તુ તો બનાવ્યું કે આ કોકની વસ્તુ ભાઈ ખબર પડી દાદાએ વધારે લીધી તો પછી આમ અહંકાર નક્કી કરે કે આવી બનાવીને જ ખવડાવું, આવું એક્ઝેક્ટ આવું જ બનાવીને ખવડાવું, એવું બહુ રહે નક્કી કર્યા પછી શું કરો? અહંકાર નક્કી કર્યા પછી શું કરે? એવું કરી આપું એક્ઝેક્ટ એમ 10 વાર બગાડું તો 11મી વાર લાવ, કડી લાવ દાદા, કડી લાવ કડી આપજો, આકર્ષણ એવું હતું જે મને હશે કે પૂર્વનું, નહીં તો બલબલા કકરી ખસી ગયા, મારે ટકી રહ્યું. દાદા એ કહો ને અમારી પાસે અમારી સેવામાં કેટલાય આયા ને જતા રહ્યા કે છે, તમે એકલા છેક સિન્સિયરલી છેક સુધી ટક્યા કે ત્યાં અમારી પ્રકૃતિ કડક હોય અને અમારી સાથે કામ કરવું અમારી સેવામાં રહેવું એ તલવારની ધાર પર ચાલે, અમારું બહુ સ્ટ્રોંગ પર્સનાલિટી સ્કોર્પિયન બહુ સ્ટ્રોંગ પર્સનાલિટી, એમને કઈ જ્ઞાની થવાય છે ફાસ્ફી સતારા જેવા ના થવાય, સ્ટ્રોંગ પર્સનાલિટી સમર્પણ ભાવમાં તમારે તમને છોડવા નથી, એવું સમજણ
એવું થાય ને, એમાં જેના ઘરે ગયા હોય ને તો નીકળે એટલે પેલું તો રડે. અને ઘણી વાર તો હું એ લોકોને જોઉં ને રડું, મને મનમાં રડવું આવે કે આ લોકોને કેવું ફીલ થાય બિચારાને, આખી જાન જતી રહે એવું થાય ને. આ દિવસ નિર્મલા મેં પૂછ્યું હતું કે અત્યારે કેવું રહે છે, તો મને તો એક જ નિર્મા જ છે, બીજું કાંઈ છે જ નહીં, આખો દિવસ 24 કલાક એવું જ રહે. પણ 9-10 દિવસ એના ઘરે હોય ને તો કે નિર્માને આ જોવે છે તે જોવે છે, એટલે બીજું વિચાર ના આવે, ઘરના ને કોઈનું આપણને યાદ ના આવે, બધા હોય તોય પોતાની જાતનો વિચાર ના આવે. આ તો ઉર્મિલા બેન તો મહાત્મા છે, પણ મસ્કત બસ્કત જગ્યાએ તો સાવ નવા લોકો હતા, પહેલી જ વાર મળેલા, કોઈ ઓળખી નહીં કાંઈ નહીં, નકુરુમાં પહેલી વાર અહીંયા આપણે જામનગરથી રાજકોટ જ્ઞાન લેવા આવ્યા હતા કુમુદબેન. તો એ લોકોને એકદમ એવું જ થઈ જાય, એટલા બધા આમ દિલ જીતાઈ જાય ને એ લોકોને. આ લોકો નિરૂમા જોડે 4-5 દાડા રહીને આટલું થતું હશે, આખો દાડો 24 કલાક નિરૂમા નિરૂમા, તો 20 વર્ષ દાદા જોડે નિરૂમા રહીને શું થતું હશે આ દાડો. જાય જ નહીં, તરત જ આવે, હાજર જ થાય કે દાદા આજે કે આવવું જોઈએ, દાદા આજે કે દાદાનું આવવું જોઈએ, દાદા તું આવવું જોઈએ. અણસાર ના આપ્યો કે એવું કઈ, કે અમને આજે પ્રસંગ ઉપર થી અમે વિચારીએ તો આવું બધું થાય. પ્રોમિસ આપ્યું હતું છેક મોક્ષે જશું સુધી જોડે જોડે જ રહીશું, મોક્ષે જતા સુધી છેક જોડે જોડે રહીશું, પ્રોમિસ આપેલું. કેટલી વાર આપેલું, છેલ્લે તો આ મહાત્મા હાથમાં આપીને આપેલું, છેક મોક્ષે જતા સુધી જોડે જોડે જ રહીશું. એક પ્રોમિસ અમે કહે છે કે ઈરાબાને આપી તું લગ્ન વખતે, એવું જ બીજું પ્રોમિસ અમે આ છોડીને આપીએ છીએ આજે, કે મોક્ષે જતા સુધી જોડે જોડે જ રહીશું. અમે પછી કોઈને પ્રોમિસ આપ્યા નથી દાદા, એવું કોઈ બે પ્રોમિસ આપેલા. ત્યારે પેલો શોક લાગેલો કે આ કેમ આવું જતા રહી, તો કહેતા આપણે તો જીવાના છીએ, હું તો હજુ તો ઘણું જીવાનું છે, કે તો જતા કેમ ના રહ્યા, એ થયેલું. પછી રાત્રે 12 વાગે ટ્યુબલાઇટ થઈ, એકદમ ઊંઘમાંથી ઝપકીને જાગી ગયા. ત્યારે દાદા મોટે મોટેથી બોલતા હતા, સેમ નાઇટ દાદાની બોડી આગલી રૂમમાં, તેના બધા પાછા રૂમમાં, આ બધા રડતા રડતા એમ કરતા કરતા સુઈ ગયા બધા. ક્યારે ઝોકું આવી ગયું, જાગતા જ હતા પણ ક્યારે ઝોકું હોય ખબર ના પડે. આગલે દિવસ રાતનો રૂ જાગરો હતો, પછી દિવસે બધા બેઠેલા જ હતા, ક્યારે ઝોકું હોય ખબર ના પડી. તે સાહેબ ઝોકું હોય ને એમ, પછી એકદમ દાદાનો મોટો મોટો જવા ચાલુ થઈ ગયા. તું શુક્ર ફિકર કરે છે, હું છું તારી જોડે, તું તારું કામ કરે જા, તું શું કરે ફિકર કર, હું છું તારી જોડે, તું તારું કામ. નોન સ્ટોપ બોલ્યા કરે મોટે મોટે. પછી મને એકદમ ટ્યુબલાઇટ થઈ, હું તો આ દાદ એટલા મારા લાઈફના 10-15 વર્ષ બાકીના હશે, એને એની જોડીની વિચાર કરું. પણ દાદે તો ટીક મોક્ષે જ હતા ઉદીની વાત કરી છે, આની શું કિંમત છે એના આગળ. આ થોડું આમ તેમ થાય આગળ પાછળ, એટલે જ મેં કે દાદા એ છોડી જતા જ રહ્યા છે. પછી એ નીકળી ગયો, દાદા તો હાજર રહે, એ તો દાદાનું જ ગાડું, દાદા જ ગાડું ગબડાવ્યું તો થાય ને, આપણા તો
શું ગજા છે, બધા એમ થતું હતું. ચા છોડી હું કરવાની જ, પણ મારે છોડીને કરવાનું હતું ને, પણ દાદાને કરવાનું. ને એવું લાગે નિરૂમા કે જ્યારે આ વ્યવહારમાં અમારી બધા સાથે તમે આપ ઇન્ટરેક્ટ કરતા હો તો તમે દાદાથી દૂર થાવ છો? ના હો, તું છે તમારે મારા દાદા, મારે વધારે નજીક આવે. અને અને દુનિયા સાથે દાદાનું દેહ છે એમાં કેવું છે, મને મને મળે એવું સંકેત કે જેટલું દાદાનું કામ થાય, જેટલું લોકો ફામે, એક જ્ઞાન પામે તો બરાબર છે, પણ કોઈની એક પણ ગૂંચવાડો હોય તે નીકળી જાય ઇન્ટરેક્શનથી, તો એ મને આમ દાદા દાદા ખુશ થતા દેખાયા કરે, ખુશ થતા લાગ્યા કરે અનુભવમાં, દાદા ખુશ છે, રાજી છે, રાજી છે. બોલો દાદા, વધારે નજીક ના આવે, રાજી પામ ના આવે વધારે નજીક, ઓર વધારે નજીક લાગે. અને પછી એમ જ કે ભાઈ તે પાછું એ પાછું જોડે જોડે, એ તો ખરું રાજી તો થાય, પણ પછી એ પોતે જ અંદર રહીને આ બધું કરાવતા છે, એટલે અંદર જ છે, મારી અંદર જ છે, ને એની જ આ શક્તિથી થઈ રહ્યું છે, એની જ ડિરેક્ટ એવું વર્તાયા કરતું હોય, બહેસ કરતું હોય. દાદા ઓળખાવવા, દાદા ઓળખાવવા, જગને પહોંચાડવા ચાલી નીકળ્યા, અક્રમ વાટ પકડાય છે. દાદા ઓળખાવવા, જગને પહોંચાડવા ચાલી નીકળ્યા, અક્રમ વાટ પકડાય છે. શોધું છું હું પણ એનું અસ્તિત્વ છે શું, એક દેહ ને આત્મા બે દેખાય છે. શોધું છું હું પણ એનું અસ્તિત્વ છે શું, એક દેહ ને આત્મા બે દેખાય છે. દુનિયાના બન્યામાં ધર એ હવે નિરૂમાના મેં આજે એ ઓળખાય છે. આખી દુનિયાના બન્યામાં ધર એ હવે નિરૂમાના